Hello friends, welcome back once again. I'm your Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. Friends, આપણી આજની રેસીપી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. આજે આપણે કબાબ બનાવીશું. ખૂબ જ ફેમસ એક કબાબ છે. ઓબ્વિયસલી વેજ છે અને નો ઓનિયન નો ગાર્લિક છે. તો આજે આપણે હેલ્ધી એવા હરા ભરા કબાબ બનાવીશું. અગેન નો ઓનિયન નો ગાર્લિક. તો ચાલો રેસીપી જોઈએ હવે. હરા ભરા કબાબ એટલે એમાં આપણે બધા મોસ્ટલી ગ્રીન્સ આપણે ઉપયોગ કરીશું, વેજીટેબલ્સ. તો સૌથી પહેલાં તો આપણે બટેકા જોઈશે. તો બાફેલા બટેકા છે, લગભગ 2 થી 3 આપણે બાફેલા બટેકા જોઈશે. નેક્સ્ટ ગાજર, થોડું કોબીજ, તમે ફ્લાવર બી લઈ શકો છો. આ કાચું છે ને એકદમ ઝીણું સુધારેલું છે. કોથમીર છે, આ ફણસી છે એ બી ફાઇન ચોપ કરેલી છે, કાચી છે અગેન પણ ફાઇન ચોપ કરજો. આદું છે, તમે આદું ના ખાતા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પ્યોર જૈન બી તમે કરી શકો છો. લીલા મરચાં છે, તીખાશ તમારી ઉપર ડિપેન્ડ છે. અને મહત્ત્વ જે હરાભરા કબાબમાં જેથી કલર આવે છે, તો આ આપણે પાલક અને ગ્રીન પીસ વટાણા એ બે થોડા મેં બ્લાન્ચ કરી લીધેલા છે. અને પાણી વગર, મેક શ્યોર મિત્રો તમે એ ધ્યાન રાખજો પાણી બહુ ના થઈ જાય એમાં. પાણી વગર જ એને પછી આપણે ગ્રાઇન્ડ કરેલા છે. અને એકદમ ફાઇન પ્યુરી નથી કરી, થોડા અધકચરા જેવા આપણે ગ્રાઇન્ડ કરેલા છે. તો આમાં મેં વટાણા બી નાખેલા છે, એ તમે ધ્યાન રાખજો કે વટાણા તમે ખાસ એડ કરજો આની અંદર. અને બટેકામાં બી મારે તમને એક કહેવાનું કે બટેકા તમે એવા બાફજો કે એકદમ સાવ ગળી ના જાય. આપણે થોડા વ્યવસ્થિત તમે બાફજો, હાર્ડ એ રીતના. અને આ જે આપણે દાળિયા જે ખાઈએ છીએ, ચણા જે દાળિયા હોય છે એનો પાવડર છે. આ સુપર એક બાઇન્ડિંગ આપશે. આપણે થોડો કોર્નફ્લાવર બી આપણે એડ કરીશું, પણ આ મહત્ત્વ છે આનું. જો તમારી પાસે દાળિયા ન હોય તો આપણે જે બેસન અથવા ચણાનો લોટ હોય તમે એ રોસ્ટ કરીને નાખવાનો છે. તમે એ ધ્યાન રાખજો, કાચો ના નાખશો, રોસ્ટ કરીને એડ કરવાનો છે. અને બાકી મોસ્ટલી આપણે બધા ઘરના જ મસાલા છે, તો એ આપણે પ્રિપેર કરીએ ત્યારે જોઈશું. તો અહીંયા પેન લીધેલું છે, એમાં થોડું મેં ઓઇલ એડ કર્યું છે. હવે એ ઓઇલ જેવું આપણે ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં થોડું જીરું નાખજો. જીરું થોડુંક જ નાખજો, બહુ એવું એડ ના કરશો. નેક્સ્ટ હવે આદું અને મરચાં એ આપણે એડ કરીશું, જેથી એ રોસ્ટ થઈ જાય સરસ. તમે ફ્રેન્ડ્સ અનિયન અને ગાર્લિક જો ખાતા હોય તો અને ઈચ્છા હોય તો તમે એડ કરી શકો છો આમાં, આ સ્ટેજ ઉપર. અને આપણે લાઇટલી સોતે કરીશું બધું. થોડા આપણે આદુ અને મરચાં રોસ્ટ થઈ જાય ફ્રેન્ડ્સ, ત્યારબાદ હવે આપણે ગાજર એડ કરીશું, કોબીજ. તમે ફ્લાવર બી ચોપ કરીને નાખી શકો છો, કોઈ વાંધો નથી. અને કદાચ આમાંથી કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ ના હોય તો બી ચાલે. અને ફણસી આ કાચા છે, તો આપણે હવે આને રોસ્ટ કરીશું. આપણો મેઇન હેતુ એ છે કે પાણી આપણું બધું આમાંથી નીકળી જવું જોઈએ. અત્યારે તમે એ બી જોશો કે મેં મીઠું નથી નાખ્યું. જો મીઠું નાખીશ અત્યારથી તો પાણી છોડી દેશે અને એ બોઇલ થઈ જશે. રોસ્ટ થવાની જગ્યાએ બોઇલ થવા માંડશે, તો ટેસ્ટ એનો આખો અલગ આવે છે, કબાબમાં સારો નથી લાગતો. સો ફ્રેન્ડ્સ, મેં 2-3 મિનિટ સુધી આપણા આ વેજીટેબલ્સને રોસ્ટ કર્યા છે. હવે આ એકદમ સરસ કૂક થઈ ગયા છે. ફ્લેમ તમે હાઈ જ રાખજો. હવે આપણી જે પાલક અને વટાણાની જે પ્યુરી હતી એ આપણે એડ કરીશું. આમાં થોડું અંદર પાણી વધુ હોય છે, તો આપણે સરસ રીતે આપણે આને બી રોસ્ટ કરવાનું છે. તમે પાલક એટલે જ કહું છું, બ્લાન્ચ કરતી વખતે તમે ધ્યાન રાખજો કે બહુ પાણી ના નાખશો. અને પાલક કેવી રીતે બ્લાન્ચ કરવી એ તમારે જોવું હોય તો એ મારા પાલક પનીરના વિડીયોમાં આપણે બતાવી છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે રોસ્ટ કરવાની છે સરસ રીતે બધું. અને કોથમરી બી એડ કરી દઈશું સાથે સાથે, ફાઇનલી ચોપ્ડ કોથમીર. હરાભરા કબાબમાં બી ફ્રેન્ડ્સ ઘણી અલગ અલગ રીતે બનતી હોય છે. ઘણા લોકો ખાલી એમાં વેજીટેબલ્સ નથી નાખતા, ખાલી આપણે આની જે પ્યુરી હોય સ્પિનેચની એ અને બટેકાથી જ બનાવે છે. અમુક પનીર બી નાખે છે. તો હોટેલ્સમાં એકચ્યુઅલી આવી રીતે બનતી હોય છે. અને તમે જો આપણો પાલકનો કેટલો લીલો કલર છે. આ આપણે બ્લાન્ચિંગ ડિપેન્ડ છે. બ્લાન્ચ તમે સારું કર્યું હશે તો ઘણીવાર તમને એવું થાય છે કે આપણું પાલક એકદમ કાળું થઈ ગયું છે. તો એ રીઝન એ જ છે કે તમે બ્લાન્ચિંગ પ્રોસેસ સરખી નહીં થઈ હોય તો એ કાળું થઈ જશે. તો એટલે તમને ખાસ રેકમેન્ડ કરું છું કે મારો જે પાલક પનીરનો વિડીયો છે, જેની લિંક તમને ઉપર બી મળી જશે અને નીચે બી ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, તો એ ખાસ જોવા તમને વિનંતી છે. તો આપણે સરખું રોસ્ટ કરીશું બધું. હવે ફ્રેન્ડ્સ આપણે થોડીવાર ગેસ ધીમો કરી દઈશું હવે. અને હવે મસાલા આપણે એડ કરવાના છે. તો સૌથી પહેલાં તો હું કસૂરી મેથી
આ ફ્રેન્ડ્સ કસૂરી મેથી છે, રોસ્ટ કરેલી છે અને ગ્રાઇન્ડ હાથેથી જ આમ મસળેલી છે. તો થોડી આપણે એ એડ કરીશું. નેક્સ્ટ રોસ્ટેડ જીરું. આ જીરું છે એને સ્લો ફ્લેમ ઉપર રોસ્ટ કરીને પછી આપણે આ ગ્રાઇન્ડ કર્યું છે. રોસ્ટેડ જીરું એનો ઇન્ટિગ્રલ પાર્ટ છે, તો પ્લીઝ તમે એ એડ કરજો જ એની અંદર. થોડો ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું. મીઠું બી જોઈને તમે નાખજો ફ્રેન્ડ્સ. મોસ્ટલી તમે આમાં લાલ મરચું બી એડ કરી શકો છો અને હળદર બી થોડી એડ કરી શકો છો. હું નથી કરતો, તમે ઈચ્છા હોય તો કરી શકો છો. મેં લીલા મરચાં થોડા વધુ જ નાખ્યા છે એટલે આપણો કલર ફેડ ના પડી જાય. તો ઇટ્સ અપ ટુ યુ નાવ. હવે થોડું પાછું આપણે રોસ્ટિંગ ચાલુ કરીશું આનું, જેથી મસાલા સરખા કૂક થઈ જાય. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે બટેકા આમાં એડ કરીશું. બટેકા લગભગ આપણે તમે જો આ પ્યુરી આપણું બાકીનું મિક્સચર છે એના લગભગ 30% હોય છે. તો 70% આપણું જે આ ગ્રીન મિક્સચર અને 30% બટેકા. પછી ડિપેન્ડ તમારા બટેકા કેવા છે. એકદમ ડ્રાય હોય તો વાંધો નથી, પણ તમે ધ્યાન રાખજો કારણ કે એમાં બી પાણી પછી છોડે છે બધું. આ મિક્સચર રેડી છે. તમે આ સ્ટેજ ઉપર તમે બધું ચેક કરી લેજો તમારા મસાલા સોલ્ટ બધું બરાબર છે કે નહીં. અને બસ હવે આપણે બાઉલમાં કાઢી અને આ મિક્સચરને ઠંડુ પડવા દેવાનું છે. હવે સો ફ્રેન્ડ્સ, હવે આપણું મિક્સચર ઠંડુ થઈ ગયું છે. તમે મેક શ્યોર કે ઠંડુ કરી લેજો સરસ. હવે તમે આમાં આ સ્ટેજ ઉપર તમે ઇફ યુ વિશ તમે ડ્રાય ફ્રૂટ્સ બી એડ કરી શકો છો. તો તમે એ તમારી વિશ છે. હવે આપણે આમાં છે ને આપણે બાઇન્ડિંગ થોડું એડ કરવું પડશે. તો સૌથી પહેલાં મેં જે દાળિયાનો ભૂકો તમે કીધેલો એ હું થોડો એડ કરીશ અને થોડા બ્રેડ ક્રમ્સ. તમે બ્રેડ ક્રમ્સ ન નાખો હોય તો ચાલશે. જો હું ડીપ ફ્રાય કરવાનો છું આને, તમે ડીપ ફ્રાય ન કરવાનો હોય, શેલો ફ્રાય કરવાના હોય તો બ્રેડ ક્રમ્સ ના નાખશો. તમારે બાઇન્ડિંગ ઓછું જરૂર પડશે એમાં. તો બસ આ મિક્સ કરી હવે આપણે મિક્સ કરી લઈશું બધું. સો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું હવે બાઇન્ડિંગ આપણે એડ કરી દીધેલું અને મિક્સચર કમ્પ્લીટલી રેડી છે. હવે આપણે આની ટિક્કી બનાવવાની છે. તો હાથમાં મેં હવે થોડું તેલ લગાડી લીધેલું છે અને આપણે ટિક્કી બનાવીશું. અગેન સાઇઝ એ ડિપેન્ડ છે તમારે કેવી રાખવી છે. તો સિમ્પલ પહેલાં આપણે રાઉન્ડ આવી રીતના કરવાનું હોય છે. સિમ્પલ પ્લેન આવી રીતના રાઉન્ડ. થોડી મોટી છે તો કાઢી લો થોડું. સરસ એક રાઉન્ડ કરીએ અને પછી બસ દબાવવાનું જ છે આમ સિમ્પલ. અને કોઈ બી આવી રીતની સરફેસ હોય એની ઉપર આપણે આમ સીધું આવી રીતના કરી દઈશું. તો આ રીતની આપણે ટિક્કી બનાવીશું. અને પ્રોપર તમારે આપણે હરાભરા કબાબ તમે જોશો રેસ્ટોરન્ટ હોટેલ્સ ઇવન પાર્ટીઝ જ્યારે હોય છે ત્યારે આવી રીતના ઉપર કાજુ લગાડેલું હોય છે. તો કાજુને આવી રીતના મેં 1/2 કરી લીધેલું છે. આખું આવી રીતના જે કાજુ હોય આપણે એને વચ્ચેથી આવી રીતના કરી અને બસ કાચું જ છે, આ કાંઈ રોસ્ટ કરેલું નથી. અને આવી રીતના દબાવી દેવાનું છે. આ એક પ્રોપર હરાભરા કબાબ આવી રીતે બને છે. જુઓ તમે કેટલું મસ્ત લાગે છે અત્યારથી જ. તો હું બીજા આવી રીતે જ બધા બનાવી લઈશ અને પછી હું ડીપ ફ્રાય કરીશ. તમે શેલો ફ્રાય બી કરી શકો છો ઘીની અંદર અથવા થોડા તેલમાં તમારે ઇફ યુ આર હેલ્થ કોન્શિયસ. પણ હું આને ડીપ ફ્રાય કરવાનો છું. સો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં બીજા બી આપણા હરાભરા કબાબ વાળી લીધેલા છે. હવે આપણે ડીપ ફ્રાઈડ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે જેટલા મેઝરમેન્ટ આપણું જેટલું વસ્તુ લીધેલી હતી એમાંથી 10 આ મીડિયમ સાઇઝના કબાબ બન્યા છે. તો તમે એવી રીતના મલ્ટીપ્લાય કરી શકો છો તમારે પાર્ટી માટે કરવા હોય તો. તો અહીંયા મેં તેલ મૂકી દીધેલું છે, મીડિયમ ફ્લેમ ઉપર છે અને ગરમ ઓલરેડી કરવા મૂકી દીધેલું છે. લાઇક આઈ સેડ બિફોર કે તમારે શેલો ફ્રાય કરવા હોય તો તમે એ બી કરી શકો છો. પેનની અંદર થોડું તેલ નોનસ્ટિકમાં તમે લઈ શકો છો અથવા ઘી ઇવન બટરમાં બી કરી શકો છો અને સ્લો ફ્લેમ પર કરી શકો છો. પણ હું ડીપ ફ્રાય કરીશ. તો હવે આપણે એક એક કરી એડ કરીશું. તો આવી રીતના આપણે થોડા થોડા એને કરી લઈશું. જો કેટલો મસ્ત ઇવન ફ્રાય કર્યા પછી બી એનો ગ્રીન કલર હજી ઇન્ટેક્ટ છે. આ ફ્રેન્ડ્સ બ્લાન્ચિંગનું આમાં તમે કેવી રીતે કરો છો તો પ્લીઝ સારી સરખી રીતે બ્લાન્ચ તમે કરજો. અને મોસ્ટલી આપણે આ બધું આની અંદર બધા જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે બધા કૂક છે, બધા બોઇલ છે, કૂક છે. તો આપણે એટલું ઓવર ડીપ ફ્રાય નથી કરવાનું. તો ફ્રેન્ડ્સ ઉપરથી ક્રંચ આવી ગયો છે
અને એકદમ જો આપણા કાજુ બી લાઇટ બ્રાઉન થઈ ગયા છે. બસ આ સ્ટેજ ઉપર આપણે કાઢી લેવાના છે. તમે બહુ બ્લેક ના કરી નાખશો. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણા ખૂબ જ ટેમ્પટિંગ હરાભરા કબાબ હવે રેડી છે. જોતાં જ તમે જો કેટલા ટેમ્પટિંગ લાગે છે, મસ્ત. અને આની સાથે તો બેસ્ટ આપણી જે ગ્રીન ચટણી હોય, તમે ઘરે જ બનાવેલી, આપણે કોથમીર, પુદીનાની અને થોડા સિંગદાણા અથવા એમ જ તમે થોડું દહીં નાખીને બી કરી શકો. એકદમ સિમ્પલ ચટણી છે. થોડું મેં એમાં જીરું, રોસ્ટેડ જીરું એ નાખેલું છે. આ ચટણી બનાવી અને બહુ જ મસ્ત લાગે છે. હવે જો નીચે થોડું મેં ગાર્નિશ કર્યું છે સેલેડનું, અને બસ આપણે રેડી છે. પણ રેડી થતાં પહેલાં હું આમાં એક ઉપર ચાટ મસાલો થોડો એડ કરું છું. તો આપણે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું. આ ફ્રેન્ડ્સ ખૂબ જરૂરી છે. ઘણી જગ્યાએ અથવા ઘણી રેસિપીમાં અંદર જ ચાટ મસાલો અને એ એડ કરવામાં આવે છે, તો તમે એ બી કરી શકો છો. પણ હું ઓલવેઝ ઉપરથી જ પ્રિફર કરું છું. તો વાવ, કેટલા ટેમ્પટિંગ લાગે છે. આ તમારી ઘરે મહેમાન આવ્યા હોય, ફ્રેન્ડ્સ, તમે ડિનર પાર્ટી અથવા એવું કંઈ ગોઠવેલું હોય તો તમે સ્ટાર્ટર તરીકે આ દઈ શકો છો. વ્યુઅર્સની કમેન્ટ આવે છે કે તમે આ રેસિપી કરજો, બધે અમને સજેશન બી આપે છે. તો ડેફિનેટલી હું પ્રોમિસ કરું છું કે સુનર ઓર લેટર બધી રેસિપી જેટલી મને રિક્વેસ્ટ કરેલી છે હું એક એક કરીને મૂકીશ જ બધી. એ મારું પ્રોમિસ છે દરેક વ્યુઅર્સને. તો આવી રીતે જ અમારી ચેનલ જોતા રહો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.